જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઇંગ્લિશમાં ફોનિક સાઉન્ડ સી નો ફોનિક સાઉન્ડ થાય ક, બરાબર. એનું આપણે નોટબુકમાં રાઇટિંગ કરીશું. પણ એ પહેલા આપણે એ અને બી નું ફોનિક સાઉન્ડ શીખી ગયા, તો એ હું તમને જરા યાદ કરાવી દઉં. એ નો અ, એ નો અ, બી નો બ, બી નો બ. અહીંયા મેં કેપિટલ અને સ્મોલ લેટર બંને લખ્યા છે, કારણ કે તમને યાદ છે કે કેપિટલ લેટર એ હોય તો એનો પણ અ થાય અને સ્મોલ લેટર એ હોય તો એનો પણ ફોનિક સાઉન્ડ અ જ થાય. એવી જ રીતે બી કેપિટલ લેટર હોય તો એનો પણ બ થાય અને સ્મોલ લેટર બી હોય તો એનો પણ બ થાય. અને આજે આપણે શીખીશું સી નો. કેપિટલ લેટર સી હોય તો એનો પણ ક થાય અને સ્મોલ લેટર સી હોય તો એનો પણ ફોનિક સાઉન્ડ થાય ક. તો હવે બધા 4 લાઈન વાળી બુક કાઢો જોઈએ. ઉપર મમ્મીને કયો લખી દે ફોનિક સાઉન્ડ કેપિટલ સી, સ્મોલ સી અને ક. આ રીતે સ્કેલિંગ કરો. આ છે ક્લાસ વર્ક, બરાબર, અને અહીંયા છે હોમવર્ક. 2 પેજમાં આપણે લખવાનું છે. બોલતું જવાનું, લખતું જવાનું. સી નો ક, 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 સી નો ક. આ રીતે એક પેજ ક્લાસ વર્ક ને એક પેજ હોમવર્ક બંને તમારે કમ્પ્લીટ કરવાના છે. ખાસ ધ્યાન રાખવાનું છે, બોલીને લખવાના છે. બોલીને લખશો તો તમને કોઈક ઊંઘમાંથી ઉઠાડીને પૂછશે ને કે સી નો ફોનિક સાઉન્ડ શું થાય, તો તમે કહી શકશો ક. માટે બોલીને જ લખવાનું. ઓકે કિડ્સ, બાય બાય, થેન્ક યુ.